विद्यार्थी मित्रों, बेचार टाबरिया हेल्लारो ने मिर्च मसाला ना टूंका प्रश्न अमने को वारे वारे कहे छे। फिल्म ना पेपर में कया प्रकार ना टूंका प्रश्नों आवे ए मैं पहला पण एक वार कहू छु। आजे हूँ मात्र हेल्लारो अने मिर्च मसाला बेनी ज वात करीश। हेल्लारो कई तारीखे रिलीज थई? तो 8 नवेम्बर 2019 ना दिवसे रिलीज थई। शुं विषय छे हेल्लारोनो? तो गुजरात ना कच्छ ना रण प्रदेश ना एक गाम मा पुरुष प्रधान समाज नी सामंत शाही मानसिकता हेठळ जे तमाम स्त्रीओ कचड़ाती हती, ए स्त्रीओ ने मीठाना रण वच्चे एक ढोल वगाड़नार मळी आई छे। अने एना ताले गरबा रमती आ स्त्रीओ बधु भूली जाए छे। एनी अंदर एनी गुलामी अवस्था, एमनु शोषण बधु ज भूली जाए छे, पीड़ा। अने एनो अंत अद्भुत छे, ज्यां आगळ स्त्रीओनी मुक्ति ए गरबा द्वारा। पुरुषो गरबा गाई शकता था, स्त्रीओ नहीं गाई शकती हती। अने एक स्त्री गाय अने बाकीनी बधीज स्त्रीओ गावा नु शुरू करे, ए साथे सिम्बोलाइज ए प्रतीकात्मक रीते प्रकट करे छे स्त्रीओनी मुक्ति शोषणमांथी। दिग्दर्शक अभिषेक शाहनी आ पहली फिल्म छे। सह दिग्दर्शक प्रतीक गुप्ता छे। 66मा नेशनल फिल्म एवॉर्ड नी अंदर बेस्ट फीचर फिल्म इन गुजरात एने एवॉर्ड मळेलो छे। 66मा नेशनल फिल्म एवॉर्ड नी अंदर गुजराती फिल्मो एक जमाना में जरे पागड़ियों पहरेली अने बारवटियों नी हती त्यारे कमाती थी सती वगैरे नी, पण पछी सारी फिल्मो पण नहोती कमाती। एनी वच्चे आ फिल्म बॉक्स ऑफिस पर कमाई छे खासु, एटले 2.5 करोड़ मां बनेली फिल्म 16 करोड़ कमायेली। कलाकारों तो जे ढोली छे मूळजी ए जयेश मोरे, मुख्य नायिका मंजरी ए श्रद्धा डांगर, केसर बृंदा त्रिवेदी, लीला नीलम पंचा, चंपा कौसांबी भट्ट, मौलिक नायके बगलानो रोल करेलो छे, तेजल पंचासरा ए गोमती छे, कामिनी पंचाल ए मैना छे। आ फिल्मना कॉस्ट्यूम ए गरबाना वस्त्र बहु सरस हता, ए कॉस्ट्यूम डिजाइनर निक्की जोशी छे, गीतो सौम्य जोशीए लख्या। सौम्य जोशी आपणा बहु सरस कवि, एने गीतो पटकथा अने डायलॉग ए त्रणेयमां एनो रोल छे। आ फिल्मनुं संगीत बहु जाणीतुं बन्युं, सूरतना जाणीता संगीतकार मेहुल सुरती ए आ फिल्मना संगीतकार छे। ત્રણ, આમ તો 4 ગીત છે પણ 3 બહુ જાણીતા થયા। ઐશ્વર્યા મજુમદારે જે ગાયું એ આયો આયો રે અસવાર, શ્રુતિ પાઠક છોડ્યા મેં તો ઉમરા અને છોડી મેં પાપ એ શ્રુતિ પાઠક, ભૂમિ ત્રિવેદી ગાયિકા એણે વાગ્યો રે ઢોલ મારા મીઠાના રણમાં વાગ્યો રે ઢોલ, અને એક બહુ જ સરસ ગીત તારી નદીઓ પાછી વાળ એ આદિત્ય ગઢવીએ ગાયેલું છે, સપના વિનાની રાત। સ્ત્રીઓ અંદર અંદર જે વાતો કરે છે એની અંદર દરેક જગ્યાએ પુરુષ પ્રધાન માનસિકતા પ્રગટ થઈ છે। ખાસ કરીને ગરબા કરવાથી
કોઈકની છોકરી મરી ગઈ એવી જે માન્યતા સ્ત્રી કઈ હદે પોતાની જાતને ઉતરતી માને છે એ પણ તમે અહીંયા જોઈ શકો છો. અને પેલી જેની દીકરી મરી ગઈ કે તમારું પાપ નથી, મારા ધણીએ લાત મારી એમાં મારી દીકરી મરી ગઈ. પાપની જો સજા મળતી હોત આ સ્ત્રી કે છે તો દુનિયામાં આટલા ભાયડા બચ્યા જ ના હોત. એ બધાએ એટલા પાપ કર્યા છે સ્ત્રીઓને શોષવાના કે આ દુનિયામાં પુરુષ જ ના રહે ત્યાં સુધી આ સ્ત્રી કે છે. તો મિર્ચ મસાલા એ 13 ફેબ્રુઆરી 1987 ના દિવસે રિલીઝ થયેલી ફિલ્મ, કેતન મહેતા એના દિગ્દર્શક, આને પણ નેશનલ ફિલ્મ એવોર્ડની અંદર બેસ્ટ ફીચર ફિલ્મનો એવોર્ડ મળેલો. મિર્ચ મસાલાના સંગીતકાર રજત ધોળકિયા, ગુજરાતી વાર્તાકાર ચુનીલાલ મડિયાની વાર્તા અભુ મકરાણી જે 1950 છેક લખાયેલી એના પરથી આ ફિલ્મ બનેલી છે. પટકથા લેખક ત્રિપુરારી શર્મા, ગીત અભિનેતા અને અભિનેત્રી નસરુદ્દીન શાહ જે સુબેદાર છે, સ્મિતા પાટીલ સોનબાઈ જેના પર આ સુબેદારનું દિલ આવી ગયું છે, સોનબાઈનો પતિ રાજ બબ્બર, અભુ મકરાણી ચોકીદાર જે વીરતા અને દીકરીઓ બહેન દીકરીઓને સાચવવાની પ્રતિક બની જાય એવું પાત્ર એ અભુ મકરાણી ઓમપુરીએ ભજવેલું પાત્ર, દીપ્તિ નવલ એ જે મુખી છે સુરેશ ઓબેરોય એની પત્ની, જે બધી સ્ત્રીઓ થાળી વગાડતી વગાડતી જે વિરોધ પ્રગટ કરે છે તે, એનું નામ સરસ્વતી છે. માસ્ટરજી બેન્જામિન ગિલાની એ કહે છે કે આજે એણે સોનબાઈની માંગણી કરી બનશે કાલે તમારી પત્નીની માંગણી કરે. આજે વિરોધ નહીં કરો કારણ કે મારા પર કોઈ મુશ્કેલી નથી આવી, તો આવતીકાલે તમારા બધા પર મુશ્કેલી આવશે એ યાદ રાખો. અને આ ફિલ્મ જે યાદ કરાય છે એની અંદર અભૂતપૂર્વ રીતે સ્ત્રીઓ એક થઈને જે વિરોધ કરે છે, શરૂઆતમાં બધી છૂટી પડી જાય છે, જ્યાં આગળ મરચા ખંડાય છે ત્યાં બધી ભેગી થઈ છે, શરૂઆતમાં તારી મુશ્કેલી અને હંમેશા માટે બેઠી એવું છે, પણ જ્યારે અભુ મકરાણી બહુ પાડે અને બધી જ સ્ત્રીઓ છેલ્લે કદી કોઈએ કલ્પ્યો ન હોય એવો વિરોધ, ગમે એટલા દબાયેલા કચડાયેલા શોષિતો જો એક થાય તો દુનિયામાં કોઈ શોષક ટકી શકે નહીં એવો સંદેશો આ ફિલ્મ તમને અંતમાં આપી જાય છે, જ્યારે બધી સ્ત્રીઓ ભેગી થઈ અને મરચું ઉડાડે છે ત્યારે. પણ તમને આવા પ્રશ્નો પણ પૂછે કે રૂપાંતર પુસ્તક કોનું છે, તો અમૃત ગંગરનું. સિનેમા ઓર સંસ્કૃતિ કોનું છે, તો રાહી માસુમ રજાનું. કથા પટકથા તો મનનો ભંડારીનો. આપણે ત્યાં બીજી કઈ કઈ વાર્તાઓ પરથી ફિલ્મ બનેલી છે, તો પન્નાલાલ પટેલની કંકુ પરથી ગુજરાતી ફિલ્મ કંકુ બની છે, જયંત ખત્રીની ધાડ વાર્તા પરથી પરેશ નાયકે ધાડ બનાવી છે, હમણાં રામ મોરીની 21મું ટિફિન નામની ફિલ્મ બની, અને હમણાં આપણે જેની વાત કરી મિર્ચ મસાલા એ ચુનીલાલ મડિયાની અભુ મકરાણી નામની વાર્તા પરથી મિર્ચ મસાલા જેવી ફિલ્મ બની. બાકી તો બધી બહુ જાણીતી છે આપણી નવલકથાઓ, ઝેર તો પીધા જાણી જાણી, પૃથ્વી વલ્લભ, તત્વમસી પરથી રેવા બની, ઘણી બધી માનવીની ભવાઈ પરથી બહુ નબળી ફિલ્મ માનવીની ભવાઈ પણ બની, વાર્તાઓ પરથી બહુ સરસ ફિલ્મ બની છે, ટાગોરની નષ્ટ નીડ પરથી સત્યજીત રે ચારુલતા બનાવે, પ્રેમચંદની સદગતિ વાર્તા પરથી સત્યજીત રે ચારુ સદગતિ નામની બનાવે, મનુ ભંડારીની યહી સચ હે નામની વાર્તા પરથી બાસુ ચેટર્જી રજનીગંધા નામની ફિલ્મ બનાવે. તો આ બધી ફિલ્મો વગેરે જાણીતું છે. ભારતમાં સૌથી પહેલી ફિલ્મ કોણે અને ક્યારે બનાવી એવું પૂછે તો 1913
दादा साहेब फाळके नी राजा हरिश्चंद्र एटले ज भारतीय सिनेमानो सर्वोच्च पुरस्कार दादा साहेब फाळके एवोर्ड भारत सरकार आपे छे। भारतनी पहली बोलती फिल्म कही तो आलम आरा 1931 अर्देशर ईरानी ए एना दिग्दर्शक अने भाषा कही तो हिंदुस्तानी भाषा। अपने आवा टूंका प्रश्नों फिल्म विषय ना आवड़वा जोईए। दाखला तरीके कंकु क्यारे बनी तो 1969 मां पन्नालाल पटेल नी वार्ता पर थी कोने बनावी तो कांतिलाल राठोड़े ना दिग्दर्शक छे। फिल्म सफल थयेली एने पण 70 मां नेशनल फिल्म एवोर्ड मां बेस्ट फीचर फिल्म इन गुजराती जो कंकु ने मळे पछी छेक हेल्लारो ने मळे। संगीत दिलीप धोळकिया फिल्म ना तमाम गीतो वैणी भाई पुरोहित अपना बहुत सरस गीत कवि एमने लखेला। गायक इस्माइल वालेरा अने हंसा दवे। तो आ प्रकार ना घणा बधा प्रश्नों अपने आवड़वा जोईए एमां कशुं नवुं नथी।